તો પાડોશી રાજ્યમાં માસૂમોના મોતનું પગેરું ગુજરાતમાં નીકળ્યું। ગુજરાતની બાવળા અને સુરેન્દ્રનગરની કંપનીમાં ઝેરીલું કફ સિરપ બન્યું હતું। બાવળાની રેડનેક્સ કંપનીએ ઝેરીલું સિરપ બનાવ્યાનો ખુલાસો। સુરેન્દ્રનગરની શિફ્ટ ફાર્મા કંપનીએ ઝેરીલું સિરપ બનાવ્યાનો ખુલાસો થયો। બંને કંપનીઓમાં 3 દિવસ ચાલી કેન્દ્ર અને રાજ્ય ફૂડ એન્ડ ડ્રગ્સની તપાસ। ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની બંને કંપનીઓમાં તપાસ બાદ પ્રોડક્શન બંધ કરાવવામાં આવ્યું। ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની બંને કંપનીઓમાં તપાસ બાદ તાળા લાગ્યા છે। કફ સિરપ માટે સુરેન્દ્રનગરની કંપનીમાંથી કાચો માલ ગયો હતો। બાવળા અને સુરેન્દ્રનગરની કંપનીઓ પર એબીપી અસ્મિતાની ટીમ પર પહોંચી। અગાઉ પણ ગુજરાતમાં નશીલા કફ સિરપનો થઈ ચૂક્યો છે પર્દાફાશ। અગાઉ ચાંગોદરમાંથી પણ ઝડપાઈ ચૂકી છે નશીલી કફ સિરપની ફેક્ટરી। નફો કરવાની લાઈમાં ઉત્પાદકો નશીલા પદાર્થોનો વધુ ઉપયોગ કરે છે। ગુજરાતમાં પણ કફ સિરપના નામે ચાલતો હતો વેપાર। કફ સિરપના નશાના કારોબારનો એબીપી અસ્મિતાએ પર્દાફાશ કર્યો હતો। મધ્યપ્રદેશના છિંદવાડામાં સિરપે લીધો વધુ એક બાળકનો જીવ। સેફ ફાર્મા हाँ प्राइवेट लिमिटेड राजकोट हाईवे उपरनी मूड़ीमां छे। ए सुरेन्द्रनगर रेन्डेक्स फार्मास्यूटिकल बावड़ा मुकामे नॉट ऑफ स्टांडर्ड जाहिर थता આપણે આ પ્રકારની કાર્યવાહી કરી છે। એના ઉત્પાદન એમને અત્યાર સુધી કેટલું ઉત્પાદન કર્યું, ક્યાં વેચ્યું અને આપણા ગુજરાતમાં એ લોકોએ જે જે કહેવાય કે દવાની દુકાન ઉપરથી સીધી એ જે એનું વિતરણ થતું હતું એમાં ટોટલ ઉત્પાદિત સંખ્યા અને સાથે વિતરિત સંખ્યા આ બંનેનો તાળો મેળવી અને તમામ દવાઓ જે અત્યારે બજારમાં હયાત છે એ તમામે તમામ પરત આવે એ માટેનો પ્રયત્ન પૂરા જોશથી એફડીસીએના અધિકારીઓ પ્રત્યેક દુકાન અને પ્રત્યેક દુકાનો સુધી કેમિસ્ટ એસોસિએશનને પણ આની જાણ કરી છે કે આ 2 કંપનીઓની કોઈ દવાઓ હોય તો એ દવાઓ તાત્કાલિક પરત એને આપવી।